हेलो विद्यार्थी मित्रों, आज विद्युत स्थितिमान अने कैपेसिटर नो लेक्चर नंबर 8 जेमा आपणे कैपेसिटर ने अंदर डायलेक्ट्रिक माध्यम मुकवाथी कैपेसिटन्स में थतो फेरफार अने आना संदर्भ में आपणे उदाहरण जोईशुं। प्रीवियस लेक्चर नंबर 7 में आपणे चर्चा करी ए रिपीट कर लीए जरा। समांतर प्लेट कैपेसिटर नुं सूत्र आपणे तारव्युं ए एप्सिलॉन 0 अपॉन डी। गोरा कैपेसिटन्स सूत्र क्यू अपॉन वी। कैपेसिटन्स वीजभार क्यू और वी पर आधारित नहीं, कारण के क्यू वे तो वी वे, क्यू घटे तो वी घटे, पर कैपेसिटन्स गुणोत्तर सी अचल रहे। ये साबित करने क्यू अपॉन वी की किंमत आप लखी के क्यू अपॉन आर। क्यू क्यू जता रहा तो गोरा कैपेसिटन्स सूत्र आर अपॉन के, वन अपॉन के तो के जगह मूक्यू वन अपॉन फोर पाई एप्सिलॉन जीरो, तो फोर पाई एप्सिलॉन जीरो आर, मतलब कैपेसिटन्स ए त्रिज्याना समप्रमाण में है। ओके, अने एप्सिलॉन जीरो आवे तो मध्यम पर पन आधारित है, शून्य अवकाश हो तो एप्सिलॉन जीरो, मध्यम हो तो एप्सिलॉन। ओके, अपने लास्ट टाइम एवी पन चर्चा करी के आ कैपेसिटन्स नो एकम ले लिए, चलो कूलम पर वोल्ट, जेने आपणे कहीशुं फेराडे। फेराडे एकम बहु मोटो छे, माइक्रो फेराडे, मिली फेराडे, नेनो फेराडे, ए बधा व्यवहारिक एकमो आपणे उपयोगी थशे। समांतर प्लेट कैपेसिटन्स नी अंदर आपणे एवी वात करी के कैपेसिटर नी आ प्लेट उपर हूँ जेम जेम वीजभार वधारतो जाऊं, वच्चेना भागमां आवा, लास्ट टाइम आटले सुधी चर्चा आपणी अटकी थी, तो आ बे प्लेट वच्चे आकर्षण बल लागशे अने धीमे धीमे बंने प्लेटोए जो एकबीजाने आकर्षण बलथी भेगी थई जाए तो धन वीजभार अने ऋण वीजभार एकबीजाने तटस्थ करी नाखे, तो टोटली एनर्जी आनी डिस्चार्ज थई जगी। तो कैपेसिटर आपणे एवुं बनाववुं जोईए के आनी प्लेट उपर वीजभार तो वधु होय ज, अने वच्चे कोई एवुं माध्यम मूकीए के जेथी करीने बंने प्लेटो भेगी थाय नहीं, ना वच्चे जे मूकवामां आवे छे माध्यमने आपणे डायइलेक्ट्रिक माध्यम लईशुं। तो लेक्चर नंबर 6 में डायइलेक्ट्रिक एटले शुं, एनी लाक्षणिकताओ बधुं समजायेलुं छे, जस्ट अहींया रिपीटेशन करिए तो डायइलेक्ट्रिक में बे प्रकारना अणुओ हता, अध्रुवीय अने ध्रुवीय। अध्रुवीय के जेना धन और ऋणिजबा केन्द्रों एक ज बिंदु पर संपात हो, ध्रुवीय जेना धन और ऋणिजबा केन्द्रों छूटा छूटा हो, अँ डायपोल मोमेंट जीरो, अँ डायपोल मोमेंट कईक हो। आपणे ए पण जोयुं के कोई डायइलेक्ट्रिक चोसला ने जयरे विद्युत क्षेत्र में मूकीए, लैक्चर नंबर 6 की बात है, लैक्चर नंबर 6 में समझाइए, तरह अंदर भाग में आ प्लस आ माइनस, तो अंदर भाग में बधा ध्रुवीय अणु गोठवाई जैसे, माइनस प्लस माइनस प्लस माइनस प्लस, तो आ शेडो थी जैसे माइनस, आ शेडो थे प्लस, जेना कारण अंदर भाग में विद्युत क्षेत्र पैदा थे, जेने नाम आप ई इंड्यूस, परंतु ई इंड्यूस की किंमत बाह्य विद्युत क्षेत्र जेटली होती नहीं, परिणाम विद्युत क्षेत्र जीरो थतु नहीं, पर विद्युत क्षेत्र मूल्य घटे। तो एवं डायइलेक्ट्रिक ने अपने कैपेसिटर में मूकीशू और जोईशू कि कैपेसिटन्सना कैपेसिटन्स में डायइलेक्ट्रिक मध्यम मुकवाथी सो फेर थाय छे। ओके, तो लेक्चर नंबर 8 कैपेसिटर पर डायइलेक्ट्रिक नी असर। कैपेसिटर पर डायइलेक्ट्रिक नी असर, कैपेसिटर ने बे प्लेटो वच्चे डायइलेक्ट्रिक मुकवामां आवे तो शुं थाय, तो ए पहेला आपणे डायइलेक्ट्रिक विदाउट डायइलेक्ट्रिक, मतलब लेक्चर नंबर 7 की थीअरी फरीथी रिपीट करूँ छूँ। चलो अहीं धन वीजभार, अहीं ऋण वीजभार, वीजभारनी पृष्ठ घनता ने कही दिए सीग्मा, सीग्मा पृष्ठ घनता, धन थी ऋण तरफ शूँ मळशे विद्युत क्षेत्र ई, एनु समीकरण सीग्मा अपन एप्सिलॉन जीरो, शीखी गया ना, आनु सीग्मा अपन टू एप्सिलॉन जीरो, आनु सीग्मा अपन टू एप्सिलॉन जीरो, बारना भाग में जीरो, बारना भाग में जीरो, वच्चे सिग्मा अपन एप्सिलॉन जीरो। डिस्टन्स लई लीए डी, कशु नहीं तो मध्यम, हवा लई लीए, हवा माटे शून्य अवकाश नी परमिटिविटी एप्सिलॉन जीरो। चलो शब्दों नहीं लखीए, मात्र मैथमेटिकल स्टेप, थीअरी सीखी गया मत, पण डायइलेक्ट्रिक ना मूक्यो, डायइलेक्ट्रिक मूक्यो तो शू डिफरंट, एटला माटे हुं अहींया फरीथी एना थीअरी लखू छू। विद्युत क्षेत्र ई बराबर सिग्मा अपन एप्सिलॉन जीरो, तो विद्युत स्थितिमान सूत्र थाय वी बराबर ई डी, तो ई की किंमत सिग्मा अपॉन एप्सिलॉन जीरो इंटू डी,
चलो कैपेसिटन्स शोधवुजे तो कैपेसिटन्स सी बराबर क्यू अपॉन वी। अच्छा एक काम करिए आपणे शून्यावकाश मूकेलू है एटले हवा माटे जे सीम्बॉल जे बधा आपणे एप्सिलॉन जीरो एम बधा सीम्बॉल प्रारंभिक लई लीए तो विद्युत क्षेत्र ई जीरो एज रीते विद्युत स्थितिमान वी जीरो बराबर ई जीरो डी तो वी जी ई जीरो की किंमत मूकी दीधी डी एम ने एम कैपेसिटन्स सी जीरो प्रारंभिक कैपेसिटन क्यू जीरो वी जीरो चलो क्यू जीरो एज इट इज वी जीरो की किंमत सिग्मा डी अपॉन एप्सिलॉन जीरो तो सी जीरो बराबर क्यू जीरो ऊपर जता रहे एप्सिलॉन जीरो ऊपर जता रहे सिग्मा डी। परंतु मित्रों क्यू बराबर सिग्मा ए लखी सकें तो क्यू जीरो बराबर सिग्मा ए तो सिग्मा ए एप्सिलॉन जीरो अपॉन सिग्मा डी सिग्मा ए एप्सिलॉन जीरो अपॉन सिग्मा डी ओके दिखाइए तो देयरफॉर जो बे प्लेट वच्चे शून्यावकाश हो तो एना कैपेसिटन्स नु सूत्र आपणे सीखी गया ए एप्सिलॉन जीरो अपॉन डी ओके। हवे जोईए आ कैपेसिटर एना ज कैपेसिटर वीजभार बदलवानो नथी कशुं ज करवानुं नथी डिस्टन्स बदलवानुं नथी मात्र जे जग्या हवा छे एनी जग्या आपणे डायइलेक्ट्रिक चोसलुं मूकी दईए तो फरीथी फिगर एनाए दोर्युं डिस्टन्स डी चलो अहींया वीजभार जे छे तेना तेज प्लेट ऊपर जे वीजभार छे तेना तेज पृष्ठ घनता केटली छे तो आनी पृष्ठ घनता सिग्मा छे चलो एना लीधे उद्भवतु विद्युत क्षेत्र केटलू तो ई जीरो सीग्मा अपन एप्स बधुना हवे मित्रों आपणे एनी अंदर शू कर दिए डायइलेक्ट्रिक चोसलू मूकी दिए एकदम लघुलग डी जाडाई धरावतु पण तमने देखाय एटला माटे थोड़ू डिस्टन्स राखूं કેટલી જાડાઈનું ડી જાડાઈનું ડાયઇલેક્ટ્રિક ચોસલું મૂકીશું તો શીખી ગયા આપણે હાલ પણ સમજાવ્યું મેં તમને કે ડાયઇલેક્ટ્રિક ચોસલાની બહાર જ્યારે વિદ્યુત ક્ષેત્ર લાગુ પડે તો ડાયઇલેક્ટ્રિક ચોસલાના અણુઓ ધ્રુવીયમાં રૂપાંતર થાય તો આ પ્લસ હોય આ માઇનસ હોય તો આ બાજુ માઇનસ પ્લસ માઇનસ પ્લસ તો મિત્રો ડાયઇલેક્ટ્રિક ચોસલાનો આ સાઈડનો શેડો શું બની જશે માઇનસ બની જશે અને આ સાઈડનો શેડો પ્લસ બની જશે तो अंदर ना भाग में इंड्यूस डायइलेक्ट्रिक चौसला अंदर ना भाग में वीजभार की पृष्ठघनता मिली एना हूँ सिग्मा पी कही दू सिग्मा पी ए पोलराइजेशन आप एक सीखी गया छठा लेक्चर में कि पोलराइजेशन डायइलेक्ट्रिक चौसला ने जयरे विद्युत क्षेत्र में मूकी तो अंदर ना भाग में डायपोल मोमेंट मैं डायपोल मोमेंट एकम कद दीठ हो तो आप कीधु तू पोलराइजेशन पी तो पोलराइजेशन पी बराबर साय ई याद से चाय नहीं साय ए साइने शू कीधु तू इलेक्ट्रिक ससेप्टिबिलिटी इलेक्ट्रिक ससेप्टिबिलिटी ओके तो ये हूँ लखी दऊ फरी एज वस्तु समझवा माटे के पोलराइजेशन ने पृष्ठ घनता लई लीधी सीग्मा पी मित्रों शू थाय जरा ध्यान थी जुओ डायइलेक्ट्रिक चौसला नी अंदर धन थी ऋण तरफ विद्युत क्षेत्र पैदा थाय ई इंड्यूस ए નું મૂલ્ય સિગ્મા અપોન એપ્સિલન જીરો જો બહારનું પૃષ્ઠ ઘનતા સિગ્મા હતું સિગ્મા અપોન એપ્સિલન જીરો તો અંદરના ભાગમાં સિગ્મા પી અપોન એપ્સિલન જીરો ક્લિયર હવે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર અને અંદરનું વિદ્યુત ક્ષેત્ર પરસ્પર કેવું છે વિરુદ્ધ છે તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર ડાયઇલેક્ટ્રિક ચોસલું મૂકવાથી ઉદ્ભવતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર કોનું મૂલ્ય વધુ હોય ઈ જીરોનું એ તો આપણે શીખી ગયા કે ડાયઇલેક્ટ્રિક ચોસલાની અંદર વિદ્યુત ક્ષેત્ર પેદા થશે પરંતુ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર જેટલું નહીં અને સુવાહક હોત તો સુવાહક હોય તો અંદર પણ એટલું જ વિદ્યુત ક્ષેત્ર પેદા થાય જેટલું બહાર હોય પરિણામી વિદ્યુત ક્ષેત્ર જીરો યાદ છે ને ઓકે તો ઈ જીરો માઇનસ ઈ ઇન્ડ્યુસ ઈ જીરોની કિંમત સિગ્મા અપોન એપ્સિલન જીરો ઈ ઇન્ડ્યુસ સિગ્મા પી અપોન એપ્સિલન જીરો सिग्मा माइनस सिग्मा पी अपॉन एप्सिलॉन जीरो समीकरण नंबर एक ओके डायइलेक्ट्रिक चोसलू मुकवाथी विद्युत क्षेत्र बदलाशे कोई कहसे विद्युत क्षेत्र वधशे के घटशे घटशे मित्रों परिणामी विद्युत क्षेत्र जे हतुं अहींया ई जीरो एना करता विरुद्ध दिशा में तो विद्युत क्षेत्र की किंमत घटशे अने केटली घटशे के मां भागनी समझिए हवे सिग्मा माइनस सिग्मा पी ए सिग्मा माइनस सिग्मा पी
એ શું ખરેખર વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં નહીં, ઈ ઝીરોના? જેમ જેમ બહારનું વિદ્યુત ક્ષેત્ર વધતું જાય તેમ તેમ અંદરનું આપણે વધારે પોઝિટિવ બના, વધારે નેગેટિવ બના, તો ઈઆઈની કિંમત વધશે. એનો મતલબ થયો કે સિગ્મા માઇનસ સિગ્મા પી એ કોના ઉપર ડિપેન્ડ છે? અને આમે જુઓ ને, સિગ્મા માઇનસ સિગ્મા પી ઈ ઝીરોની કિંમત પર. જેમ જેમ ઈ ઝીરો વધશે તેમ તેમ સિગ્મા વધશે, અને જેમ જેમ સિગ્મા વધશે તેમ સિગ્મા માઇનસ સિગ્મા પીનો તફાવત વધશે. તો સિગ્મા માઇનસ સિગ્મા પી ચલે છે ઈ ઝીરો. હવે સિગ્મા માઇનસ સિગ્મા પી ઈ ઝીરો, તો ઈ ઝીરો કોના સમપ્રમાણમાં છે? સિગ્માના. જો અહીંયા લખાય ને, ઈ ઝીરો પાછું સિગ્માના સમપ્રમાણમાં છે. સૂત્ર છે આપણું સિગ્મા આપણને એપ્સિલન ઝીરો. તો ધેર ફોર સિગ્મા માઇનસ સિગ્મા પી ચલે છે સિગ્મા. આમ તો સીધી એ ખબર પડે ને ભાઈ, સિગ્મા માઇનસ સિગ્મા પી સિગ્માના સમપ્રમાણમાં, જેમ જેમ સિગ્મા વધતો જશે તેમ તેમ બે વચ્ચેનો તફાવત વધતો જાય. તો સિગ્મા વધે તો સિગ્મા માઇનસ સિગ્મા પી વધે. ચલો અચળાંક દૂર કરીએ. તો સિગ્મા માઇનસ સિગ્મા પી બરાબર સિગ્મા અપોન કે. અચળાંકને ભાગાકારમાં લીધો, અસલમાં અચળાંક આવો ફોર પાય એપ્સિલન ઝીરો, પણ ફોર પાય એપ્સિલન ઝીરોની જગ્યાએ આપણે વન અપોન કે લખી દઈએ. તો જ્યાં સોરી એપ્સિલન અપોન એપ્સિલન ઝીરો, જ્યાં કે ઇઝ ઇક્વલ ટુ માધ્યમનો ડાયઇલેક્ટ્રિક અચળાંક. તો સિગ્મા માઇનસ સિગ્મા પીની કિંમત સિગ્મા અપોન કે સમીકરણ નંબર બે. આ કિંમત સમીકરણ એકમાં મૂકતા સમજો તમે, અહીંયા આપણે એવું શીખી કે પહેલા ચેપ્ટરમાં કે બે વીજભારો હોય ને બે વીજભારો વચ્ચે શૂન્યાવકાશ હોય, એની જગ્યાએ હું કોઈ માધ્યમ મૂકી દઉં ડાયઇલેક્ટ્રિક અચળાંક કે વાળું, તો બંને વચ્ચે લાગતું બળ કેટલું થઈ જાય? પેલું ચેપ્ટર કેમાં ભાગનું, બળ કેમાં ભાગનું થઈ જાય, તો એની પૃષ્ઠઘનતા પણ શું થઈ જાય, કેમાં ભાગની, પૃષ્ઠઘનતાનો ફેરફાર સિગ્મા પણ કેમાં ભાગનું, વિદ્યુત ક્ષેત્ર કેટલું થઈ જાય, કેમાં ભાગનું. જોજો શરૂઆતનું જે વિદ્યુત ક્ષેત્ર હોય એ પણ કેમાં ભાગનું થાય. ચલો કેવી રીતે સાબિત કરીએ? સિગ્મા માઇનસ સિગ્મા પીની કિંમત મૂકી દઉં, સિગ્મા માઇનસ સિગ્મા પીની કિંમત સિગ્મા અપોન કે સમીકરણ એક પરથી ઈ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા માઇનસ સિગ્મા પીની જગ્યાએ સિગ્મા અપોન કે લખી દઈએ, કે ડાયઇલેક્ટ્રિક અચળાંક અપોન એપ્સિલન ઝીરો, અપોન એપ્સિલન ઝીરો એ જીટી. તો આના રીતે લખું મિત્રો, સિગ્મા અપોન એપ્સિલન ઝીરો ઇન્ટુ વન અપોન કે, અને સિગ્મા અપોન એપ્સિલન ઝીરો એટલે તો શું, ઈ ઝીરો આવી રહ્યું, ઈ ઝીરો. તો વિદ્યુત ક્ષેત્ર થઈ ગયું ઈ ઝીરો બાય કે. જોઈ લો દેખાય છે એ સાઈડનું, ઈ ઝીરો બાય કે. ઓકે ક્લિયર? મતલબ બરાબર યાદ રાખીએ કે કેપેસિટરની બે પ્લેટો વચ્ચે ડાયઇલેક્ટ્રિક ચોસલું મૂકવામાં આવે તો શરૂઆતનું વિદ્યુત ક્ષેત્ર હોય એના કરતાં વિદ્યુત ક્ષેત્ર કેમાં ભાગનું થઈ જાય. ચલો હવે વિદ્યુત ક્ષેત્ર શોધ્યું તો વિદ્યુત સ્થિતિમાન શોધું, વિદ્યુત સ્થિતિમાન પછી કેપેસિટન શોધી દઉં. તો બે પ્લેટો વચ્ચે ડાયઇલેક્ટ્રિક ચોસલું હોય ત્યારે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર થાય વી બરાબર ઈડી. પરંતુ ભાઈ ઈની કિંમત ઈ ઝીરો બાય કે ઇન્ટુ ડી. જરા ધ્યાનથી જુઓ તો ઈ ઝીરો ડી એટલે તો વી ઝીરો. અહીંયા લખું વી બરાબર વી ઝીરો અપોન કે, ખબર પડી વી બરાબર ઈ ડી. તો વી ઝીરો બરાબર ઈ ઝીરો ડી લખેલું છે શરૂઆતમાં, એટલે તમને ખ્યાલ આવે ઈ ઝીરો ડી બરાબર પ્રારંભિક વિદ્યુત સ્થિતિમાન વી ઝીરો. તો શું બીજો પ્રશ્ન થયો, બીજો મહત્વનો ટોપિક, સમાન પ્લેટ કેપેસિટરની વચ્ચે જો ડાયઇલેક્ટ્રિક ચોસલું મૂકવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર એમાં ભાગ કેમાં ભાગનું થાય અને વિદ્યુત સ્થિતિમાન પણ કેમાં ભાગનું થાય. ચલો જોઈ લઈએ કેપેસિટન્સ. કેપેસિટન્સ સી બરાબર ક્યુ અપોન વી. સમજ પડવી જોઈએ અહીંયા ક્યુ ઝીરો જ આવશે. શું આપણે આ પ્લેટનો વીજભાર બદલ્યો? ના, એના એ જ માત્ર વચ્ચે શું કરી દીધું, ડાયઇલેક્ટ્રિક ચોસલું, એટલે આ પ્લેટની બહારની પ્લેટનો વીજભાર તો એના એ જ રહેશે. તો ક્યુ ઝીરો, આ વિદ્યુત સ્થિતિમાન બદલાઈ ગયું. તો ક્યુ ઝીરો અપોન વી ઝીરોની કિંમત વી ઝીરો અપોન કે કૂદકો માઇન ઉપર જશે. તો ક્યુ ઝીરો કે અપોન વી ઝીરો. તો સી બરાબર જુઓ ક્યુ ઝીરો અપોન વી ઝીરો, ક્યુ ઝીરો અપોન વી ઝીરો એટલે તે સી ઝીરો. શૂન્યાવકાશ હતો ત્યારે કેપેસિટન્સ સી ઝીરો કે. મતલબ ખબર, વિદ્યુત ક્ષેત્ર કેમાં ભાગનું થાય,
विद्युत स्थितिमान के मा भागनु थाय परंतु कैपेसिटन्स सी के गणु थाय कैपेसिटन्स मा वधारो थई गयो आपु ये तो काम हतु बे फायदा थया एक वच्चे डायलेक्ट्रिक चौसरू मुकवाथी आ बन्ने प्लेटो आकर्षण बनना कारणे भेगी नहीं थाय ये तो फायदो सज बीजो फायदो कि वच्चे डायलेक्ट्रिक चौसरू मुकवाथी जे कैपेसिटरनी कैपेसिटी हती सी जीरो एना करता कैपेसिटी वधी गई के घणी वधी गई मतलब बे प्लेटो वच्चे डिस्टन्स आपी दीधो होय वच्चे शून्यावकाश होय ने एनुं कैपेसिटन्स सी बराबर बे माइक्रोफेराडे होय अन तमे प्रश्न था कि एना एज कैपेसिटर ने मारे 8 माइक्रोफेराडे फेरवू जोईए कशु बदलवू नथी प्लेट नहीं बदलवी डिस्टन्स नहीं बदल तो वच्चेना भाग में हूँ के बराबर 4 डाइलेक्ट्रिक अचरांक धरावतुं माध्यम मूकी दऊं तो हवे कैपेसिटन्स थई जशे सी डेस बराबर सी के आ रीते याद राखीशुं सी डेस एटले पसीनू सी जीरो ने जगह हूँ सी कहूँ छूं तो शुरुआतनुं कैपेसिटन्स सी हतुं हवे केटलुं थई गयुं सी डेस तो 4 × 2 = 8 माइक्रोफेराडे ख्याल आयो चलो आटलू लखी दीए पछी हूँ सूत्रों लखी दऊँ छूँ क्रमश क्लियर तो व्यवहार में शू एवं कैपेसिटर वापरवू जोईए कि जेनी बने प्लेटों वच्चे हवा होय ना वापरवू जोईए तो केवू कैपेसिटर वापरवू जोईए जे बे प्लेटोनी वच्चे डायइलेक्ट्रिक चौसलू होय डायइलेक्ट्रिक माध्यम होय એટલે આવું થયું શરૂઆતમાં કેપેસિટન્સનું મૂલ્ય સી લઈ લઉં પહેલાં શરૂઆતનું વિદ્યુત બળનું મૂલ્ય એફ લઈ લઉં તો ડાયઇલેક્ટ્રિક ચોસલું મૂકવાથી બળ થઈ જાય કેમાં ભાગનું પહેલાં ચેપ્ટરમાં શીખી ગયા વિદ્યુત ક્ષેત્ર ઈ લઈ લઉં તો બળ થઈ જાય ઈમાં ભાગનું કેમાં ભાગનું વિદ્યુત ક્ષેત્ર પણ થઈ જાય કેમાં ભાગનું વિદ્યુત સ્થિતિમાન વી લઈ લઉં તો વિદ્યુત સ્થિતિમાન વી પણ થઈ જાય કેમાં ભાગનું અને કેપેસિટન્સ સી લઈ લઈએ તો કેપેસિટન્સ થઈ જાય કે ગણું સીધે સીધો પ્રશ્ન છે કે ભાઈ ઈ બરાબર ક્યુ અરે એફ અપન ક્યુ એફ અને એકબીજાના સમપ્રમાણમાં તો એફ કેમાં ભાગનું થાય તો ઈ કેમાં ભાગનું થાય જ વીનું સૂત્ર વી બરાબર ઈ ડી તો વી અને ઈ એકબીજાના સમપ્રમાણમાં ભાઈ ઈ કેમાં ભાગનું થાય તો વી પણ કેમાં ભાગનું થાય અને કેપેસિટન્સનું સૂત્ર તો ક્યુ અપન વી જો વી કેમાં ભાગનું થાય તો કેપેસિટન્સ ઉપર જતું રહે કે એટલે કે ઘણું થાય ઓકે તો સી ડેશ બરાબર સી કે એમ શું ગેસ બનાવી શકે નાના નાના એમ આપણે ટાઈમ નહીં બગાડીએ સમાંતર પ્લેટ કેપેસિટરમાં શૂન્યાવકાશ હોય ત્યારે તે કેપેસિટરનું કેપેસિટન્સ 3 માઇક્રોફેરાડે છે હવે તેની અંદર ડાયઇલેક્ટ્રિક ચોસલું કે જેનો ડાયઇલેક્ટ્રિક અચરાંક 2 માઇક્રોફેરાડે હોય તો હવે તેનું કેપેસિટન્સ કેટલું થાય તો સી ડેસ બરાબર સી કે કેની કિંમત 3 કીધી છે 2 કીધી કે 3 તો 3 અને પેલી 2 3 × 2 = 6 માઇક્રોફેરાડે ઓકે સીધે સીધું સમીકરણ મૂકવાનું ક્લિયર કોઈ પ્રશ્ન હવે એના સંદર્ભમાં આપણે જોઈએ અચ્છા ડાયઇલેક્ટ્રિક ચોસલું મૂકવાથી અને ડાયઇલેક્ટ્રિક ચોસલું ન મૂકવાથી તો બંનેનું કમ્પેરિઝન થઈ જાય તો વ્યવહારમાં મોટાભાગના કેપેસિટર કેવા હશે જેની અંદર ડાયઇલેક્ટ્રિક ચોસલું હશે હવે જોઈએ આપણે ઉદાહરણ 2.8 ઉદાહરણ 2.8 કંઈક આપણને આવી રીતે આપેલું છે ડાયઇલેક્ટ્રિક અચરાંક કે ધરાવતા દ્રવ્યના એક ચોસલાનું ક્ષેત્રફળ સમાન કેપ પ્લેટની પ્લેટ જેટલું છે પરંતુ તેની જાડાઈ 3D/4 છે ઓકે એક ચોસલું આપી દીધું છે આપણને એ બે પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ ડી છે અને એક ડાયઇલેક્ટ્રિક ચોસલું છે ડાયઇલેક્ટ્રિક ચોસલાને આપણે આની અંદર મૂકી દીધું એ આ ડાયઇલેક્ટ્રિક ચોસલું જેનું ક્ષેત્રફળ સરખું પરંતુ એની જાડાઈ ડી નથી જાડાઈ આપી છે આપણને 3D/4 ચોથો ભાગ એટલે ચોથો ભાગ ક્યાં 3 ભાગ તો આ ભાગ કેટલો રહી ગયો મિત્રો D/4 આનો મતલબ થયો કે આખું હવામાં હતું એની જગ્યાએ અહીં હવા રહેશે ને અહીંયા શું આવી ગયું ડાયઇલેક્ટ્રિક માધ્યમ જેનો ડાયઇલેક્ટ્રિક અચરાંક આપણે લઈ લઈએ કે આપેલું છે ઓકે તો
બે પ્લેટ વચ્ચેનું અંતર સ્મોલ ડી છે તો આ ચોસલાની પ્લેટોની વચ્ચે દાખલ કરવામાં આવે ત્યારે કેપેસિટન્સમાં શું ફેરફાર થશે? તો કુલ કેપેસિટન્સ શોધો. શરૂઆતમાં ડી અંતર, વચ્ચે કશું જ નહીં તો હવા, તો કેપેસિટન્સનું સૂત્ર શું થાય? સી બરાબર એ એપ્સિલન ઝીરો અપોન ડી. હવે એના કેપેસિટન્સમાં શું ફેરફાર થાય છે? ડાયલેક્ટ્રિક ચોસલું મૂકવાથી એ જોઈ લઈએ. કેમાં ભાગનું ડાયરેક્ટ ના થાય કેમ? કોઈ કહેશે ભાઈ આખું ચોસલું કેનું નથી, અહીં હવા પણ છે. તો અહીંયા હવા તો એપ્સિલન ઝીરો, અહીં માધ્યમ ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું માધ્યમ તો અહીંયા એપ્સિલન આવશે. મતલબ આ ડિસ્ટન્સ થઈ ગયું ડી વન અને આ અંતર થઈ ગયું ડી ટુ. આને હું નંબર વન આપી દઉં પહેલા ભાગને, આને નંબર ટુ આપી દઉં. ઓકે, તમને ખ્યાલ આવે. હવાની અંદર વિદ્યુત ક્ષેત્ર કેટલું? ઈ ઝીરો. અને માધ્યમ મૂકવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય? કેમાં ભાગનું હાલ આપણે શીખ્યા. તો આ બે પ્લેટો વચ્ચેનો કુલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? ચલો, બે પ્લેટો વચ્ચેનો કુલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર વી વન પ્લસ વી ટુ. આનું વિદ્યુત સ્થિતિમાન વી વન, આનું વિદ્યુત સ્થિતિમાન વી ટુ, તો વી વન પ્લસ વી ટુ. ચલો, વીનું સૂત્ર શું થાય? તો વી બરાબર ઈ ડી, વી બરાબર ઈ ડી. તો વી વન એટલે ઈ વન ડી વન અને વી ટુ એટલે ઈ ટુ ડી ટુ. ઓકે, ઇઝ ઇક્વલ ટુ ઈ વનની કિંમત ઈ ઝીરો અને ડી વનની કિંમત ડી બાય ફોર, એમને મૂકી દઈએ. ઈ ટુની કિંમત ઈ ઝીરો બાય કે. ડાયલેક્ટ્રિક માધ્યમ હોય એટલે વિદ્યુત ક્ષેત્ર કેમાં ભાગનું થઈ જાય. અને ડી ટુની કિંમત થ્રી ડી બાય ફોર, કોમન નીકળશે. ઈ ઝીરો ડી બાય ફોર કોમન, ઈ ઝીરો ડી બાય ફોર, ઈ ઝીરો ડી બાય ફોર, તો વન પ્લસ થ્રી બાય કે. તો ઈ ઝીરો ડી અપોન ફોર કે પ્લસ થ્રી બાય કે. ક્લિયર? અચ્છા મિત્રો, એવો જરા ધ્યાનથી જોઈએ કે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર વી બરાબર ઈ ડી. જો આખે આખા પ્લેટમાં, આખે આખા બે કેપેસિટરની પ્લેટોની વચ્ચે કશું જ ના હવા હોત તો વિદ્યુત ક્ષેત્ર ઈ ઝીરો, ડિસ્ટન્સ ડી, તો શરૂઆતનું વિદ્યુત સ્થિતિમાન શું લખાય? વી ઝીરો બરાબર ઈ ઝીરો ડી. તો અહીંયા ઈ ઝીરો ડીની જગ્યાએ લખી દઉં વી ઝીરો બાય ફોર કે પ્લસ થ્રી બાય કે. ચલો, વિદ્યુત સ્થિતિમાન વી. હવે શોધી દઈએ કેપેસિટન્સ. તો કેપેસિટન્સ સીનું સૂત્ર ક્યુ અપોન વી. ક્યુ બદલાય નહીં, ક્યુ ઝીરો, ક્યુ ઝીરો અપોન વી. ચલો, ક્યુ ઝીરો એઝ ઇટ ઇઝ. વીની કિંમત વી ઝીરો બાય ફોર નીચે કે પ્લસ થ્રી બાય કે. એક સ્ટેપ ભલે વધુ થાય, ફોર ઉપર જતા રહેશે. તો ફોર ક્યુ ઝીરો વી ઝીરો, ક્યુ ઝીરો વી ઝીરો, ફોર ઉપર જશે. તો ફોર કે, કે પણ ઉપર જશે, નીચે કે પ્લસ થ્રી. પરંતુ કેપેસિટન્સ સીનું સૂત્ર ક્યુ અપોન વી. તો શરૂઆતનું કેપેસિટન્સ શું થાય? ક્યુ ઝીરો અપોન વી ઝીરો. તો ક્યુ ઝીરો અપોન વી ઝીરોની જગ્યાએ કેપેસિટન્સ સી ઝીરો, પ્રારંભિક કેપેસિટન્સ. તો સી ઇઝ ઇક્વલ ટુ સી ઝીરો ફોર કે અપોન કે પ્લસ થ્રી. આ આપણો જવાબ. ડાયલેક્ટ્રિક ચોસલું આ પ્રમાણે મૂકવાથી કુલ કેપેસિટન્સ જે હતું એના કરતાં આટલા ઘણું વધશે. સી ઝીરો ફોર કે અપોન કે પ્લસ થ્રી. આ દાખલો શ્રેણી જોડાણની મદદથી પણ શીખી શકાય. એની ચર્ચા આપણે શ્રેણી જોડાણ સમજાવીશું પછી તમને કહીશું. કે મિત્રો, ક્લિયર? વચ્ચે એક નાનો સરખો મુદ્દો રહી ગયો, જો કે આપણે તમને સમજાવીએ કે કેપેસિટરની બે પ્લેટ વચ્ચે શૂન્યાવકાશ હોય તો કેપેસિટન્સનું મૂલ્ય બહુ ઓછું મળે છે અને કેપેસિટન્સનો એકમ ફેરાડે છે, પણ ફેરાડે એકમ બહુ મોટો એકમ છે. એને સમજવા માટે આપણે એક નાના નાના એક બે એમસ્યુકેશના બીજ ઉપર વિચારીએ. સમાંતર પ્લેટ કેપેસિટર છે, એનું ક્ષેત્રફળ પ્લેટનું એક મીટર સ્ક્વેર લઈ લઈએ અને ડિસ્ટન્સ એક મિલીમીટર લઈ લઈએ બે પ્લેટો વચ્ચેનું, દાખલાની જેમ. તો એના લીધે બનતું કેપેસિટન્સ કેટલું હશે? તો કેપેસિટન્સનું સૂત્ર સી બરાબર એ એપ્સિલન ઝીરો અપોન ડી. એની કિંમત વન, ડીની કિંમત એપ્સિલન ઝીરોની કિંમત 8.85 ગુણ્યા 10^-12 અને ડીની કિંમત 10^-3.
तो 8.85 गुणिया 3 ऊपर जैसे 10^-9 फेराड़ी। ओहो, एक मीटर स्क्वेर नी बे प्लेटो ले लिए क्षेत्र पर वाली बनने वच्चे अंतर बहुत ओछू कर दीधु, 1 मिलीमीटर राखिए तो पन कैपेसिटन्स तो अपन केटलू मळ्यु 10^-9 फेराड़ी, एटले के 8.85 नैनो फेराड़ी। समझे भरी ने, एटले फेराड़ी एकम बहु मोटो एकम छे। हवे कोई विद्यार्थी एम के ना ना साहेब मारे तो कैपेसिटर फेराड़ी में ज बनावुं छे, 1 फेराड़ीनुं कैपेसिटर बनावुं छे। चलो 1 फेराड़ीनुं कैपेसिटर बनावुं छे અને બંને વચ્ચેનું ડિસ્ટન્સ 1 સેન્ટીમીટર રાખવું છે, તો મારે કેટલી મોટી પ્લેટો જોઈએ શોધી દઈએ। અને જો બહુ મોટી જોઈતી ના હોય તો પછી બનાવી શકાય, તો થોડું સમજવાનું છે કે 1 ફેરાડેનું કેપેસિટર બનાવવા માટે કેટલી મોટી પ્લેટો જોઈએ આપણી પાસે। ચલો સી બરાબર સૂત્ર એના એ A0/D કરતા બનાવી દઈએ એને, તો એ બરાબર CD/ε0, સી ની કિંમત 1, ડે ની કિંમત 10^-2, ε0 8.85 × 10^-12, 1/8.85 એટલે જવાબ 1/8.85 નો જવાબ આવ્યો 0.1129 × 10^12 ઉપર જાય પ્લસ 12 માંથી 2 જાય 10^10. આટલા મીટર સ્ક્વેર ક્ષેત્રફળ જોઈએ, ઓકે। હવે વિચારો કે આટલું મીટર સ્ક્વેર ક્ષેત્રફળ કેટલું થયું, તો બેસ તમને ખ્યાલ આવે એટલા માટે ક્ષેત્રફળ કરતાં આપણે એવું કહે કે એ પ્લેટ જે છે એ પ્લેટની લંબાઈ અને પહોળાઈ કેટલી જોઈએ, તો ચોરસ પ્લેટ લઈ લઈએ તો આનું ક્ષેત્રફળ કેટલું થયું 0.11 × 10^10, તો ક્ષેત્ર આની લંબાઈ ચોરસ લઈ લઉં તો બંને લંબાઈ પહોળાઈ સરખી હોય તો ક્ષેત્રફળ શું થાય A = L², તો L = √A બરાબર ને। ચલો √A 0.1129 × 10^10, તો = પેલું તો 10^5 થઈ જશે અને 0.1129નું વર્ગમૂળ કેટલું હશે 0.33 સમથિંગ આવે છે, ઓકે જોઈ લેજો 0.33 સમથિંગ। ચલો સામાયુભાઈ મીટરમાં લંબાઈ આવી ગઈ મીટર, તો આના રીતે લખી દઉં 33 બે પોઈન્ટ કાપ્યા × 10^3 મીટર, લગભગ 33 × 10^3 મીટર એટલે તો કિલોમીટર, ઓહો હો હો 30 કિલોમીટરની લંબાઈ, 30 કિલોમીટર મહેસાણાથી કડી એક બાજુ અને આ બાજુ બહુચરાજી આમ કરતાં કરતાં 30 કિલોમીટર લંબાઈ 30 કિલોમીટર પહોળાઈ ધરાવતી 2 ચોરસ પ્લેટો લઈએ અને એ 2 ચોરસ પ્લેટોને 1 સેન્ટીમીટર અંતરે રાખીએ, ત્યારે મળતું કેપેસિટન્સ 1 ફેરાડે બને છે। ખબર પડી, એટલા માટે 1 ફેરાડે એકમ બહુ મોટો એકમ છે। તો વ્યવહારમાં માઇક્રો ફેરાડે, નેનો ફેરાડે, પીકો ફેરાડે, પંખાની અંદર, મોટરની અંદર જે કેપેસિટન્સ વપરાય છે એ આઈ થિંક 2 માઇક્રો ફેરાડે 2.5 માઇક્રો ફેરાડેના કેપેસિટન્સ હોય છે। એટલા માટે શૂન્યાવકાશની જગ્યાએ શું મૂકી દીધું, ડાયઇલેક્ટ્રિક અચળાંક। ડાયઇલેક્ટ્રિક અચળાંક મૂકવાથી કેપેસિટન્સમાં વધારો કરી શકાય છે, ઓકે મિત્રો। કહીએ આપણે સમાંતર પ્લેટ કેપેસિટર, કેપેસિટર પર ડાયઇલેક્ટ્રિકની અસર, કેપેસિટરનું સંયોજન આના પછી લઈશું। હવે એક બીજી બાબત કે ડાયઇલેક્ટ્રિક અચળાંક માટે જો હોય, ડાયઇલેક્ટ્રિક અચળાંકના એકમો પણ આવી ગયા, અરે એકમ ક્યાં, વ્યાખ્યાઓ પણ આપી શકાય કે નહીં, C' = CK, તો K = C'/C, તો કોઈ જગ્યાએ MCQS માં ડાયઇલેક્ટ્રિક અચળાંક કે પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ, બંને સંદર્ભમાં F' = F/K, તો K = F/F', ઓકે। તો કોઈ પણ MCQS માં ક્યાંક લખેલું હોય તો યાદ રાખીશું, બળ કેમાં ભાગનું થાય, વિદ્યુત ક્ષેત્ર કેમાં ભાગનું થાય, વિદ્યુત સ્થિતિમાન કેમાં ભાગનું થાય અને કેપેસિટન્સ કે ઘણું થાય એ પ્રમાણે કેને પણ વ્યાખ્યાયિત કરી શકાય। જે રીતે ડાયઇલેક્ટ્રિક અચળાંકની એક વ્યાખ્યા શું હતી,
डायलेक्ट्रिक अचरण के बराबर एप्सिलॉन अपॉन एप्सिलॉन जीरो पहलू चैप्टर जेने आपणे नाम आप्युं माध्यमनी सापेक्ष परमिटिविटी माध्यमनी परमिटिविटी और शून्यावकाशनी परमिटिविटीना गुणोत्तर ने ते माध्यमनी सापेक्ष परमिटिविटी अथवा डायलेक्ट्रिक अचरण कहे छे। तेवी ज रीते डायलेक्ट्रिक कोईपण माध्यमनो डायलेक्ट्रिक अचरण के माध्यम मूकवाथी मळतुं कैपेसिटन्स अने मध्यम ने दूर करवाथी एटले शून्यावकाश में मरता कैपेसिटन्स ना गुणोत्तर जेटलो होय छे। एज प्रमाणे विद्युत क्षेत्र माटे शून्यावकाश में लागतु बे प्लेटो वच्चे लागतु उद्भवतु विद्युत क्षेत्र ने डायलेक्ट्रिक अचरांक धरावतु मध्यम मूकवाथी मरता विद्युत क्षेत्र ना गुणोत्तर ने ते मध्यम नो डायलेक्ट्रिक अचरांक कहे छे। ओके मित्रों, तो तैयारी करता रहो। ऑल द बेस्ट। जय हिंद।